લેટેસ્ટ એજ્યુકેશન અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છે ધોરણ 12 સાયન્સ સબ્જેક્ટ મેથેમેટિક્સ ચેપ્ટર નંબર 10. તમે જોઈ શકો છો સદિશ બીજગણિત ખૂબ જ મહત્વપૂર્ણ ચેપ્ટર છે અને આ ચેપ્ટરની વિદ્યાર્થી મિત્રો તમામ વિડીયો લેક્ચર તમને નીચે પ્લેલિસ્ટની લિંકમાંથી મળી જશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ઉપરાંત તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સરસ મજાનો એક્ઝામ્પલ નંબર 5 અને 6 ને સોલ્વ કરવાના છે. સ્વાધ્યાય 10.4નો છે. એક્ઝામ્પલ નંબર 5માં આપેલું છે એવું કે જો 2i કેરેટ પ્લસ 6j કેરેટ પ્લસ 27k ક્રોસ i કેરેટ પ્લસ લેમડા જે કેરેટ પ્લસ મ્યુ આને શું વચ્ચે મ્યુ k કેરેટ હોય ઇઝ ઇક્વલ ટુ 0 સદીશ. આનો મતલબ શું થાય? 0 સદીશ હોય તો આપણે લેમડા અને મ્યુનું મૂલ્ય શોધવાનું કીધેલું છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આ બંનેનો ક્રોસ પ્રોડક્ટ લઈએ. શું લઈએ? ગુણાકાર કરીએ. તો આ બંનેનો ગુણાકાર વિદ્યાર્થી મિત્રો કંઈક આ પ્રમાણે થશે. તમે અહીં જોજો, આપણે આ બંનેનો ગુણાકાર નિશ્ચાયકની મદદથી આપણે મેળવીએ. કોની મદદથી? નિશ્ચાયકની મદદથી. તો નિશ્ચાયક કરતો સરસ મજાનો બરાબર શું લખી નાખું? 0, કારણ કે 0 સદીશ આપેલું છે. હવે પહેલાં ઘટક આવે નિશ્ચાયકને. તમને સૂત્ર ખબર છે, જે થિયરી લેક્ચર ન જોયું હોય તો પણ જોઈ લેજો. i, j અને k કેરેટ. ક્લિયર? હવે નીચેની જે હાર લખવાની હોય અહીંયાથી લખવાની, પહેલાંમાંથી ઘટકો 2, 6 અને 27 ઘટકો લખવાના છે ઇનશોર્ટમાં. હવે અહીંયાથી ઘટકો લખીશું 1 લેમડા અને મ્યુ બરાબર 0. ક્લિયર? હવે આનો આપણે ઉકેલ મેળવવાનો છે. તો પહેલાં સૌપ્રથમ આપણે i લઈએ તો એને હાર નહીં લેવાની, કોલમ નહીં લેવાની. તો આટલો નિશ્ચાયક બનશે, એનું મૂલ્ય મળવીએ તો 6 મ્યુ કાઉન્સની અંદર લખીએ 6 મ્યુ માઇનસ 27 લેમડા. ક્લિયર? માઇનસ સૂત્રના અને જેને આપણે લઈએ જે કેરેટ, તો એની હાર અને સ્તંભ લેવાના નહીં. તો 2 મ્યુ, આ બેનો ગુણાકાર મ્યુ સાથે એટલે 2 મ્યુ માઇનસ 27 એકા 27. હવે પ્લસ k કેરેટ લઈએ, કાઉન્સ કરીએ, એની હાર અને કોલમ લેવાની નહીં. તો 2 લેમડા માઇનસ 6 એકા 6 બરાબર 0. ક્લિયર? તો હવે વિદ્યાર્થી મિત્રો આવા પદો તમને મળ્યા. રેડી? અહીંયા 0 સદીશ છે. શું છે? 0 સદીશ. એટલે તમે આમે લખી શકો 0 સદીશ છે એટલે તમારે 0 i કેરેટ પ્લસ 0 j કેરેટ પ્લસ 0 k કેરેટના સ્વરૂપમાં પણ તમારે લખવું હોય તો તમે લખી શકો છો. એ બધું 0 જ કહેવામાં આવે છે. તો હવે આમાંથી કોને આપણે સરખાવીશું તો જેનાથી આપણે લેમડાની કિંમત મળી જશે. તો લેમડાની કિંમત અને મ્યુની કિંમત. તો આ બંનેને આપણે અહીંયા શું આપેલું હોય? આ રીતે આપેલું હશે. તો અહીંયા પણ લખી દઈએ i કેરેટ પછી પ્લસ 0 j કેરેટ અને પ્લસ 0 k કેરેટ. તો હું આ જે અને આ જેને સરખાવું વિદ્યાર્થી મિત્રો તો શું થશે? તો આપણને મળશે કે 2 મ્યુ માઇનસ 27 2 મ્યુ માઇનસ 27 ઇઝ ઇક્વલ ટુ 0. અને આપણે અહીંયા મળશે આના બરાબર 0 સરખાવીએ તો 2 લેમડા માઇનસ 6 બરાબર 0 એવું મળશે. પહેલાં આપણે લેમડા ગોતી લઈએ તો 2 લેમડા બરાબર શું થઈ જાય? 6 પહેલી બાજુ, તો લેમડા બરાબર શું થઈ જાય? 6/2. તો 3 દુ 6, તો લેમડા ઇઝ ઇક્વલ ટુ શું થઈ ગયા? 3. હવે આપણે આ મેળવીએ. 2 મ્યુ બરાબર કેટલા થઈ જાય? 27. તો મ્યુ બરાબર કેટલા થઈ જાય? 27/2. એવો જવાબ તમને મળશે. તો આ બંને જવાબો આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો હશે. આન્સરની એકદમ સરળ હતા. હવે તમને પ્રશ્ન એવો ઉદ્ભવે કે અહીંયા માઇનસ છે અને અહીંયા તમે પ્લસ લઈ તો છતાં પણ આ બંનેને સરખાવી દીધા છે, એવું કેમ કર્યું છે? તો વિદ્યાર્થી મિત્રો એવું વધારે ડીપની અંદર વિચારવાનું નથી, કારણ કે અહીં તમારે આખું પદ છે એ 0 સદીશ છે. રેડી? અહીંયા તમે હું માઇનસ આગળ લખી દઉં તો પણ કાંઈ ફેર પડવાનો છે નહીં. ક્લિયર? આખાનું મૂલ્ય કેવું થાય છે? 0 થાય છે, કારણ કે શૂન્ય સદીશ છે. એટલે અહીંયા આગળ માઇનસ લખી દઉં તો પણ બંને સરખાવી શકાય છે આપણે. ક્લિયર? એટલા માટે આપણને લેમડા અને મ્યુ મળી ગયા. આશા રાખું છું ખ્યાલ આવી ગયો હશે. નાવ હવે આપણે એક્ઝામ્પલ નંબર 6 ને સોલ્વ કરીએ. એક્ઝામ્પલ નંબર 6 આપણને શું કહેવા માંગે છે? સરસ મજાની રકમ આ પ્રમાણે તમને આપેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ નંબર 6માં તમને આ પ્રમાણે રકમ આપેલી છે કે a ડોટ b બરાબર 0 અને a ક્રોસ b બરાબર 0 આપેલ છે. તો સદીશો a અને b વિશે તમારું શું તારણ નીકળે
એવું તમને માગેલું છે, તમે શું વિચારી શકો એ અને બી વચ્ચે. તો વિદ્યાર્થી મિત્રો અહીં તો તમારે બે વિચાર કરી શકાય કે પહેલી વાત તો એ ડોટ બી બરાબર 0 શા માટે હોઈ શકે છે. અહીં આપણે પહેલું કારણ લખીએ કે એ ડોટ બી બરાબર 0 એ ક્યારે હોઈ શકે, તો કે એ બંને એકબીજાને કેવો હોય, લંબ હોય. લંબ હોય તો થીટા કેટલાનો હોય, 90નો હોય, π/2. તો cos π/2 0 હોય, એના કારણે આ બંને 0 હોઈ શકે, એવું તમે વિચારી શકો. હવે બીજું કારણ આના માટે લઈએ કે એ ક્રોસ બી બરાબર 0 એ ક્યારે હોઈ શકે, તો કે બે સદિશ હોય અને બી એક સમાંતર હોય, એટલે કે થીટા કેટલાનો હોય, 0નો હોય, જ્યારે આવું બની શકે. પરંતુ એવું તો તમને અહીં આપેલું છે કે આ બંને 0 છે, તો તમે શું કહી શકો એ અને બી વિશે. એ અને બી માટે આ બંને કેવા છે, 0 છે. તો હવે એવું તો નથી હોવાનું કે બંને સદિશો એક સાથે લંબ હોય ને એક સાથે સમાંતર હોય. એવું કોઈ દી બને કે બે સદિશ એક જ સાથે લંબ હોય, એક જ સાથે સમાંતર હોય. એવું તો કે આ ઘટના બનશે કે આ ઘટના બનશે, પરંતુ બંને ઘટના એક સાથે બનશે નહીં. તો આપણને એવું કીધું છે કે આ બંને ઘટના એક સાથે બને, જો I0 છે ને I0 છે. તો આ બંને 0 ક્યારે હોઈ શકે, કાં તો તમે આમ કહી શકો, આનો જવાબ આવો આવશે, આ બંને 0 હોવાનું કારણ કાં તો એવું હશે કે મોડ ઓફ એ 0 હશે, અથવા તો એટલે કે પહેલો સદિશ 0 હશે, અથવા તો બીજા સદિશનું મૂલ્ય અથવા તો બીજો સદિશ એ 0 હોય, ત્યારે આવું બની શકે. ક્લિયર? તો આવું આપણે તારણ કાઢી શકીએ આ સદિશો એ અને બી વિશે. શું તારણ કાઢી શકાય? તો આવું તારણ કાઢી શકાય કે મોડ ઓફ એ બરાબર 0 અથવા તો મોડ ઓફ બી બરાબર 0 હશે. તો આશા રાખું છું ખ્યાલ આવી ગયો હશે એક્ઝામ્પલની અંદર. કોઈ અઘરો એક્ઝામ્પલ નહોતો, એકદમ સરળ હતો. તો આ તો એક્ઝામ્પલ નંબર 6 વિદ્યાર્થી મિત્રો. ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અહીં તમને સરસ મજાના વિડીયો લેક્ચર ડેઇલી માટે મળતા રહેશે અને તમે તમારા ઘરે બેસીને જ કોઈ પણ મોંઘી ફી આપ્યા વગર એકદમ મફત તમે શિક્ષણ મેળવી શકશો અને તમારા જ્ઞાનની અંદર વધારો કરી શકશો. એની ટાઈમ કોઈ પણ કન્ફ્યુઝન લાગે તો નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દેજો, અને અમારા ખાસ વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાવાનું અને ફેસબુક ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે સરસ મજાના નોટિફિકેશનો એજ્યુકેશન લગતા ત્યાં મૂકવામાં આવે છે. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હિન્દ, જય ભારત.